नमस्कार मित्रों, जय स्वामीनारायण। आज अपने थोड़ाक जोड़णीना नियमों भणीए। आम तो जोड़णीना नियमों घणा बधा छे, परंतु मित्रों तमने उपयोगी थाय अने तमारी जोड़णी में बहु सरस मजानो सुधारो थाय एटला माटे थोड़ाक नियमोनी चर्चा आज आपणे करवाना छीए। मोटा भागना विद्यार्थीओ भाषा में जोड़णीनी तकेदारी जे राखवी जोईए ए राखता नथी, जेना कारणे एमनू जे लखाण छे ए लखाण खूब ज गंदु लागे छे अथवा तो खूब ज नबळू देखाय छे। अने नबळू लखाण ज्यारे एक्जामिनर वाँचतो होय अथवा तो शिक्षक श्री वाँचता होय त्यारे एने ए गमतुं नथी। अने एमाय जोड़णी दोष जे छे ए जोड़णी दोष कोईपण संजोगोमां चलावी न शकाय, परंतु आपणे मोटा भागना विद्यार्थीओ आजे जोड़णी दोष खूब करता जाय छे, खूब जोड़णी दोष करे छे, जेना कारणे एमनू जे लखाण छे ए लखाण खूब नबळू पुरवार थाय छे। अने एना कारणे आपणने जे मार्क मळवा जोईए ए सारा प्रमाणमां मार्क मळता नथी। तो मार्क वधारे लावा माटे तमारू जे वर्णनात्मक लखाण छे, डिस्क्रिप्टिव लखाण जे छे, एमां वारे वारे जोड़णीनी भूल क्यांय पड़वी जोईए नहीं। जो जोड़णी एने भाषानुं घरेणू कहेवामां आवे छे, अने आ घरेणू जो बराबर ना होय तो ये भाषा क्यारे दीपी उठे नहीं, क्यारे भाषा शोभी शके नहीं। माटे मित्रों आपणे जोड़णीना नियमोने हस्तगत करवा ज रह्या, अने तमने एटला नियमों बधा नियमों नथी करावा, पण तमारी कक्षाने ध्यानमां राखीने तमने जे जे नियमों उपयोगी थाय एवा जे नियमों छे एनी आपणे चर्चा करवाना छीए। तो सौथी पहेलो नियम नंबर एक, एकाक्षरी शब्द में आवता ई के ऊ मोटा भागे दीर्घ होय छे। एकाक्षरी एक ज अक्षरनो बनेलो शब्द होय, एमा आवता ई होय के ऊ होय, ए मोटा भागे आपणे मोटा भागे शब्द वापरवो पड़शे, हमेशा शब्द आवशे नहीं। शुं काम? कारण के क्यांक ने क्यांक तत्सम शब्दों आपणे एवा ने एवा स्वरूपे आपणे लखता होईए छीए जेने आपणे शुं कहीए छीए, अपवाद कहीए छीए। तो एवा अपवादवाळा शब्दों घणा आवता होवाना कारणे आपणे हमेशा शब्दनो प्रयोग करी शकता नथी। तो एकाक्षरी शब्दमां आवता ई के ऊ मोटा भागे केवा होय छे? दीर्घ होय छे। दाखला तरीके घी, पी, फी, बी, जू, लू, स्त्री, स्क्रू। एकाक्षरी शब्द में घी, पी, बी, फी, जू, लू, स्त्री अने स्क्रू केवा छे? दीर्घ छे। पण हूँ तू अने शू लखवू होय, हूँ तू अने शू, एमा शू आवशे? ह्रस्व आवशे। पण नियम कयो छे के एकाक्षरी शब्दमां आवता ई के ऊ मोटा भागे केवा होय छे? दीर्घ होय छे। तो आपणे ખાસ યાદ રાખીશું, આપણે જ્યારે લૂ લખવી હશે ત્યારે લૂ આમ નહીં લખી શકીએ, અહીંયા સ્ત્રી લખવું હોય તો સ્ત્રી આમ ન લખી શકીએ, અહીંયા ઘી લખવું, મેં તો આવા વિદ્યાર્થીઓને જોયા છે ઘી આમ લખતા જોયા છે, પી આમ લખતા જોયા છે અને ફી આમ લખતા પણ જોયા છે। તો અહીંયા જોડણીથી આપણું લખાણ જે છે એ લખાણ ખૂબ જ અસરકારક બને છે। તો મિત્રો આપણે જોડણીને ધ્યાન રાખીએ, અહીંયા નિયમ નંબર એકથી વિદિત થયા કે એકાક્ષરી શબ્દમાં આવતા
ई के ऊ केवा होय छे मोटा भागे ए दीर्घ होय छे मोटा भागे ए दीर्घ होय छे आ नियम मगजमां हवे हमेशा माटे मात्र ने मात्र दसमा धोरण माटे नहीं आजीवन तमे गुजराती छो एटले तमारा मगजमां आ नियम हमेशा माटे घड़ाई जवो जोईए। एना पछीनो नियम नंबर बे बे अक्षर ना शब्द मा साथे साथे आवता उमा बे अक्षर ना शब्द मा साथे साथे आवता उमा प्रथम उ दीर्घ अने बीजो उ रस्व होय छे। मित्रों खास याद रखजो के बे मात्र बे अक्षरना शब्द उपर ज आ नियम लागू पड़े। बे अक्षरनो शब्द होय અને એમાં બે ઉ સાથે સાથે આવતા હોય તો પ્રથમ ઉ કેવો આવે દીર્ઘ આવે અને બીજો ઉ કેવો આવે રસ્વ આવે। પ્રથમ ઉ દીર્ઘ આવે દાખલા તરીકે જૂનું લુલુ સૂનું સૂકું તુરુ બુરુ જૂનું લુલુ સૂનું સૂકું તુરુ બુરુ। તમે જુઓ બે અક્ષરનો શબ્દ છે બે ઉ સાથે સાથે છે પ્રથમ ઉ કયો છે દીર્ઘ છે પ્રથમ ઉ કયો છે દીર્ઘ છે બીજો ઉ કયો છે રસ્વ છે બીજો ઉ કયો છે। તમારા આ નિયમને કઈ રીતે યાદ રાખવાનો 70 યાદ રાખવાના બે અક્ષરના શબ્દમાં પહેલો દીર્ઘ આવે અને બીજો કેવો આવે રસ્વ આવે। હવે તમે જુઓ મિત્રો અહીંયા બધા જ શબ્દો ઉપર મેં અનુસ્વાર કર્યો છે બધા જ શબ્દો ઉપર જૂનું ઉપર અનુસ્વાર લુલું ઉપર અનુસ્વાર સૂનું સૂકું તુરું બુરું આ બધા જ ઉપર અનુસ્વાર કર્યો છે તો આ અનુસ્વાર ક્યારે આવે કયા શબ્દ ઉપર અનુસ્વાર આવે અને કયા શબ્દ ઉપર અનુસ્વાર આવે નહીં તો આપણે લખી નાખીએ અનુસ્વારનો નિયમ ભણી લઈએ અત્યારે કે નાન્યતર જાતિના કોઈ પણ શબ્દ પર નાન્યતર જાતિના કોઈ પણ શબ્દ પર અનુસ્વાર આવે છે કોઈ પણ શબ્દ હોય ગુજરાતી ભાષામાં શબ્દોને જાતિ પ્રમાણે વિભાજિત કરવામાં આવ્યા છે શબ્દોને જાતિ પ્રમાણે વિભાજિત કરવામાં આવ્યા છે। પહેલો સ્ત્રીલિંગ જેની પાછળ વીઈ લાગે કેવી લાગે એ કેવો બને સ્ત્રીલિંગ બને જેની પાછળ કેવી અર્થાત ઈ લાગે જેની પાછળ કેવું અર્થાત ઉ લાગે જેની પાછળ કેવો અર્થાત ઓ લાગે જેની પાછળ ઈ લાગે એ સ્ત્રીલિંગ બને જેની પાછળ ઉ લાગે એ નાન્યતર અથવા નપુંસકલિંગ બને જેની પાછળ ઉ લાગે એ પુરલિંગ અથવા નરજાતિ બને। તો અહીંયા નાન્યતર જાતિના કોઈ પણ શબ્દ પર અનુસ્વાર આવે છે। તમે જુઓ જૂનું કેવું લુલું કેવું સૂનું કેવું સૂકું કેવું તુરું કેવું ઉરું કેવું બધા જ નાન્યતર જાતિના
એટલે પણ તમે જુઓ અહીંયા હું લખું છું ચીકુ લીંબુ મૃત્યુ તરુ બિંદુ મરચું પપૈયું કેળું વાંદરું છોકરું આંસુ ભજિયું. અહીંયા તમે જુઓ ચીકુ નાન્યતર જાતિનો શબ્દ છે, મૃત્યુ નાન્યતર જાતિનો શબ્દ છે, લીંબુ નાન્યતર જાતિનો શબ્દ છે, તરુ નાન્યતર જાતિનો શબ્દ છે, અહીંયા જીરું શબ્દ લખું છું, જીરું નાન્યતર જાતિનો શબ્દ છે, બિંદુ નાન્યતર જાતિનો, બધા જ નાન્યતર જાતિના. તો અમુક ઉપર અનુસ્વાર કર્યા છે મેં અને અમુક ઉપર કર્યા નથી. જો ચીકુ ઉપર નથી, લીંબુ ઉપર નથી, મૃત્યુ ઉપર નથી, તરુ ઉપર નથી, બિંદુ ઉપર નથી, મરચું ઉપર છે, પપૈયું ઉપર છે, કેળું ઉપર છે, વાંદરું ઉપર છે, છોકરું ઉપર છે, આંસુ ઉપર નથી, ભજિયું ઉપર છે અને જીરું ઉપર નથી, તો બધા જ નાન્યતર જાતિના શબ્દો છે. તો અડધા ઉપર આવે ને અડધા ઉપર કેમ ના આવે, આ પ્રશ્ન મિત્રો આપણને થવો જોઈએ. કારણ કે મેં તમને લખાવ્યું છે કે ભાઈ નાન્યતર જાતિના કોઈ પણ શબ્દ પર અનુસ્વાર આવે છે, નાન્યતર જાતિના કોઈ પણ શબ્દ ઉપર અનુસ્વાર આવે છે. તો અહીંયા જે શબ્દનું સીધે સીધું બહુવચન થતું હોય, નાન્યતર જાતિના જે શબ્દનું સીધે સીધું બહુવચન થતું હોય તો એના ઉપર અનુસ્વાર આવે, અને જેનું સીધું બહુવચન થતું ના હોય તો એના ઉપર અનુસ્વાર ક્યારેય આવે નહીં. દાખલા તરીકે ચીકુ છે તો ચીકુનું સીધે સીધું બહુવચન ચીકા ના થાય એટલે એના ઉપર ના આવે, લીંબુનું લીંબા ના થાય એટલે એના ઉપર ના આવે, મૃત્યુનું મૃત્યા ના થાય એટલે એના ઉપર ના આવે, તરુનું તરા ના થાય એટલે એના ઉપર ના આવે, બિંદુનું બિંદા ના થાય એટલે એના ઉપર ના આવે. હા, મરચું છે તો મરચુંનું મરચા થાય એટલે એના ઉપર અનુસ્વાર આવે, પપૈયું તો પપૈયુંનું પપૈયા થાય એટલે એના ઉપર અનુસ્વાર આવે, કેળું છે તો કેળુંનું કેળા થાય, મારા માટે બજારમાંથી કેળા લાવજો તો કેળુંનું કેળા થાય, વાંદરું છે તો વાંદરુંનું વાંદરા થાય, છોકરું છે તો છોકરુંનું છોકરા થાય, આંસુ છે તો આંસુનું આંસા ના થાય એટલે એના ઉપર ના આવે, અહીંયા ભજિયું છે તો ભજીયા બનાવજો એવું ભજીયુંનું ભજીયા થાય, અને જીરુંનું કે મારા માટે જીરા લાવજો તો ના બને. તો મિત્રો ખ્યાલ આવી ગયો કે નાન્યતર જાતિના શબ્દનું સીધે સીધું બહુવચન ના થતું હોય તો એના ઉપર અનુસ્વાર આવે નહીં, અને સીધે સીધું બહુવચન થતું હોય તો એના ઉપર અનુસ્વાર આવે. તો આપણે આ અનુસ્વાર, આપણે ખાસ કરીને અનુસ્વાર ક્યાં મૂકવું, અહીંયા તમે જુઓ બધા જ ઉપર જૂનુંનું જૂના થાય, લુલુંનું લુલા થાય, સૂના થાય, સૂકા થાય, તુરા થાય અને બુરા થાય, એટલે બધા જ અક્ષરો ઉપર અનુસ્વાર આવ્યો છે. તો મિત્રો અહીંયા અનુસ્વારના નિયમથી પણ તમે લોકો વિદિત થયા, અને બે અક્ષરના શબ્દમાં બે ઉ સાથે સાથે આવતા હોય તો પ્રથમ ઉ કેવો બને છે, પ્રથમ ઉ દીર્ઘ બને છે, અને બીજો ઉ કેવો બને છે, હ્રસ્વ બને છે. તમારે શું યાદ રાખવાનું છે, 17 યાદ રાખવાનું, અને 17ની સંખ્યા તમારે કેટલા અક્ષરના શબ્દ માટે યાદ રાખવાની છે, બે અક્ષરના શબ્દમાં સાથે સાથે આવતા ઉવાળા શબ્દ માટે 17ને તમારે યાદ રાખવાનો. અત્યાર સુધી વર્ષોથી તમે જૂઠું જૂઠું જ લખ્યું છે, તમે જૂઠું જૂઠું લખ્યું છે, પણ તમે જો ગુરુ લખવું હોય તો ગુરુમાં, કારણ કે તત્સમ શબ્દ છે, ગુરુમાં બંને રસ્વઈ થશે, રસ્વઉ થશે, ગુરુ લખવું છે તો એ બંને રસ્વઉ થશે. એના પછીનો નિયમ આપણે લઈ લઈએ, બે કરતા વધારે અક્ષરના શબ્દમાં સાથે સાથે આવતા ઉમાં
प्रथम उ रस्व अने बीजो उ दीर्घ बने छे। मित्रों बे अक्षर ना शब्द मा नियम जुदो हतो, बे उ साथे साथे बे अक्षर ना शब्द मा आवे तो प्रथम उ केवो बनतो हतो, दीर्घ बनतो हतो। अने बे करता वधारे अक्षर नो शब्द होय अने बे उ साथे साथे आवता होय तो पहेलो उ केवो बने छे, रस्व बने छे। एटले आना माटे तमारे शुं याद राखवानुं छे, 71 याद राखीशुं। दाखला तरीके सहानुभूति, बे उ साथे साथे पहेलो केवो आव्यो, रस्व आव्यो, बीजो केवो आव्यो, दीर्घ आव्यो। शुश्रूषा अनुकूल, नूपुर मुहूर्त, बेवु बेवु अहिया बेवु बेवु अने बेवु साथे साथे छे। पहेलो उ केवो बन्यो, रस्व बन्यो, बीजो उ केवो बन्यो, दीर्घ बन्यो। सहानुभूति, नुपुर, अनुकूल, मुहूर्त, शुश्रूषा। नियम बदलाई जाए, शब्दो एना एज होय पण बे उ बे करता वधारे अक्षर ना शब्द मा साथे साथे आवे त्यारे प्रथम उ केवो बनी जाए छे, रस्व बनी जाए छे, अने बीजो उ केवो बनी जाए छे, दीर्घ बनी जाए छे। आ शुश्रूषा शब्द, सहानुभूति शब्द, अनुभूति शब्द, अनुकूल शब्द, नुपुर शब्द, दुकूल शब्द, आ बधा જ શબ્દો માં પ્રથમ ઉ કેવો બને છે, રસ્વ બને છે, અને બીજો ઉ કેવો બને છે, દીર્ઘ બને છે। તો આ નિયમથી પણ આપણે વિદિત થયા। એના પછીનો નિયમ છે મિત્રો કે જોડા અક્ષર, જોડા અક્ષર પૂર્વે આવતી ઈ કે ઉ મોટા ભાગે રસ્વ હોય છે। જોડા અક્ષર પૂર્વે આવતી ઈ કે ઉ મોટા ભાગે રસ્વ હોય છે। દાખલા તરીકે કિલ્લો, ખિસ્સો, શિષ્ય, શિસ્ત, મુશ્કેલ, દિવ્ય, વિશ્વ, મુલ્લા। જોડા અક્ષર પૂર્વે આવતી કે ઉ કેવા બને છે, રસ્વ બને છે। પણ તમારે લખવું હોય શીઘ્ર, ભીષ્મ, તીવ્ર, સૂક્ષ્મ, સૂક્ષ્મ, મિત્ર, તો આ કેવા શબ્દો છે, આ અપવાદવાળા શબ્દો છે। આને આપણે તત્સમ શબ્દો તરીકે પણ આને લખી શકીએ। શૂન્ય શૂન્ય, અહીંયા નિયમ કયો છે કે જોડા અક્ષર પૂર્વે આવતી ઈ કે ઉ કેવા આવવા જોઈએ, રસ્વ આવવા જોઈએ। અહીંયા કેવા આવ્યા છે, બધા જ દીર્ઘ આવ્યા છે, અહીંયા દીર્ઘ આવ્યા છે, આ મિત્ર અહીંયા આવશે, દીર્ઘ આવ્યા છે। તો શીઘ્ર શીઘ્ર શીઘ્ર, ભીષ્મ, તીવ્ર, સૂક્ષ્મ અને શૂન્ય, તો જોડા અક્ષર પૂર્વે આવતી ઈ કે ઉ કેવા આવે છે, રસ્વ આવે છે। તો આ નિયમથી પણ મિત્રો તમે વિદિત થયા। એના પછીનો નિયમ છે જે તમે લોકો જોડણીમાં સૌથી વધારેમાં વધારે એ ભૂલો કરો છો, એવો રસ્વ ઈ અને દીર્ઘ ઈનો નિયમ છે। રસ્વ ઈ કે દીર્ઘ ઈનો નિયમ છે અને એ નિયમ
તમે હસ્તગત કરી નાખો એટલે તમારા ઘણા બધા શબ્દો હાથ વગા થઈ જાય, ઘણા બધા શબ્દો આવી જાય. તો એ નિયમ આપણે જોઈએ અત્યારે. શબ્દમાં પેલા બે ઉ સમજી ગયા, હવે બે ઈ લઈ લઈએ આપણે. શબ્દમાં બે ઈ સાથે સાથે આવતી હોય ત્યારે પ્રથમ ઈ દીર્ઘ અને બીજી ઈ રસ્વ બને છે. બે ઈ સાથે સાથે, પેલામાં ઉમાં બે ભાગ હતા, બે અક્ષરનો શબ્દ અને બે કરતાં વધારે અક્ષરનો શબ્દ. જ્યારે આમાં એવા કોઈ ભાગ નથી પણ બે ઈ સાથે સાથે આવતી હોય તો પ્રથમ ઈ એ કેવી બને છે? દીર્ઘ બને છે. અને બીજી ઈ કેવી બને છે? રસ્વ બને છે. દાખલા તરીકે નીતિ, રીતિ, કીર્તિ, બીતિ, ભીતિ, શારીરિક, વાલ્મીકી, ચીપીઓ, કિમીઓ, પરીક્ષિત, પરબીડીયો, તેલીબિયા. તમે જોયું મિત્રો કે બે ઈ સાથે સાથે આવે છે ત્યારે પહેલી ઈ કેવી બને છે? દીર્ઘ બને છે. બીજી ઈ કેવી બને છે? રસ્વ બને છે. અને આ શબ્દો તમારી સામે પરીક્ષામાં આવે જ. હવે તમે જુઓ, અહીંયા મિનિટ શબ્દ લખવો છે, મિનિટ. અહીંયા ગીરિ શબ્દ લખવું છું, અહીંયા રિદ્ધિ શબ્દ લખું છું, સિદ્ધિ, ટિફિન, પરિસ્થિતિ, યુધિષ્ઠિર. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, પરિચિત. તો બધા જ કેવા આવે છે? રસ્વ આવે છે. તો આને આ રીતે યાદ રાખવા છે. અને નિયમ ખરેખર કયો છે? આ બધા તત્સમ શબ્દો છે અને તત્સમ શબ્દોની જોડણી એના મૂળ સ્વરૂપ પ્રમાણે જ થાય, એટલે એને આપણે અપવાદ કહીએ છીએ. તો અહીંયા શબ્દમાં બે ઈ સાથે સાથે આવતી હોય ત્યારે પ્રથમ ઈ કેવી બને છે? પ્રથમ ઈ એ દીર્ઘ બને છે અને બીજી ઈ એ કેવી બને છે? રસ્વ બને છે. તો આને મિત્રો આપણે ખાસ યાદ રાખીશું અને આ નિયમથી આપણે ઘણા બધા શબ્દો તમારી સામે પરીક્ષામાં જ્યારે કોઈ પણ જોડણીનો શબ્દ જ્યારે પૂછાય ત્યારે ચોક્કસ નિયમ પ્રમાણે જ લખાયેલો હોય, એ નિયમ કામ કરતો હોય ત્યારે જ પેપર સેટરે તમને એ શબ્દ આપ્યો હોય. એટલે જો થોડુંક આપણને યાદ હોય તો પરીક્ષામાં આપણને સારી હિંટ મળે છે અને આપણે ખૂબ સારા માર્ક કવર કરી શકીએ છીએ. એના પછીનો નિયમ છે, ચાર અક્ષરના શબ્દમાં પ્રથમ આવતી ઈ કે ઉ મોટા ભાગે રસ્વ હોય છે. ચાર અક્ષરના શબ્દમાં આ નિયમ લાગુ પડે. ચાર અક્ષરના શબ્દમાં પ્રથમ આવતી ઈ હોય કે પ્રથમ આવતું ઉ હોય તો મોટા ભાગે કેવું હોય છે? રસ્વ હોય છે. દાખલા તરીકે નુકસાન, ચાર અક્ષરનો શબ્દ, પહેલું ઉ કેવું આવ્યું? રસ્વ આવ્યું, નુકસાન. ગિરનાર,
गुजराती गुजराती मिलकत शिखामण मुफलीस खिसकोली शिखरिणी मुलाकात प्रियतम नियमित प्रियजन। तमे जोयु बधामा केवु आवे छे रस्व, पण अपवाद रूपे शब्द लेवो होय तो नीलकंठ दीवासळी नीलकंठ दीवासळी शीख नीलकंठ दीवासळी अने सीताफळ। तमे जुओ तो आ शब्दोने केवा बनाया छे आपणे, दीर्घ बनाया छे। आ दीर्घ ई छे दीर्घ ई छे दीर्घ ई छे। ज्यारे नियम शू कहे छे के नियम એ ચાર અક્ષરના શબ્દમાં પ્રથમ આવતી ઈ હોય કે પ્રથમ આવતું ઉ હોય એ કેવું હોય છે, એ રસ્વ હોય છે। તમે મિજલસ લખો કે મુલાકાત લખો કે હિમાલય લખો ત્યારે એમાં રસ્વ આવે અથવા રસ્વ ઈ આવે અથવા તો રસ્વ ઉ આવે। તો અહીંયા એ નિયમથી પણ તમે લોકો વિદિત થયા। એના પછીનો નિયમ તમને ઘણા બધા શબ્દોને કવર કરી આપે એવો નિયમ છે, ઘણા બધા શબ્દોને કવર કરી દે કે અહીંયા ય પૂર્વે શબ્દમાં શબ્દમાં ય પૂર્વે આવતી ઈ મોટા ભાગે રસ્વ હોય છે। શબ્દમાં ય પૂર્વે આવતી ઈ એ મોટા ભાગે રસ્વ હોય છે। દાખલા તરીકે શિયાળો, ય પૂર્વેની ઈ કેવી બની, રસ્વ બની। મફતિયું વાદળિયું દિવેલિયું દરિયો મરજિયાત દરમિયાન દુનિયા। જ્યાં જ્યાં ય છે એના પહેલાં આવતી ઈ છે એ કેવી છે, રસ્વ છે, રસ્વ છે। શિયાળો મફતિયું ભજિયું ભજિયું કળિયુગ વરિયાળી ય પહેલાંની ઘડિયાળ કાઠિયાવાડ મગરવાડિયા ય પહેલાંની ઈ કેવી આવે છે, રસ્વ આવે છે। અહીંયા અપવાદ રૂપે શબ્દમાં તમે જુઓ તો પિયુષ પિયુષ અપવાદવાળો શબ્દ છે, એટલે પરીક્ષામાં જોડણીના સ્વરૂપમાં આ તમને પૂછાય છે। તો આ શબ્દોને તમે હસ્તગત કરી નાખો તો તમારા ઘણા બધા શબ્દો ખૂબ સારા બની જાય। પણ મિત્રો, આપણે જોડણી તરફ ખરેખર દુર્લક્ષ સેવીએ છીએ, જેના કારણે આપણી જોડણી સારી બનતી નથી। તો શબ્દમાં જ્યાં જ્યાં ય આવે છે એના પૂર્વે આવતી ઈ એ મોટા ભાગે કેવી હોય છે, એ રસ્વ હોય છે। અને એ નિયમથી તમે વિદિત થયા। હવે છેલ્લો નિયમ મિત્રો આપણે ભણી લઈએ, અને પરીક્ષાની દ્રષ્ટિએ તમને એ ખૂબ જ ઉપયોગી થાય, કારણ કે મોટા ભાગના વિદ્યાર્થીઓ એ શબ્દમાં ખૂબ મોટી ભૂલો કરતા હોય છે। તો છેલ્લો નિયમ છે આપણો, તમારી કક્ષાને ધ્યાનમાં રાખીને નિયમનું એસોટિંગ કરીને તમને અત્યારે તમારી સામે સરળ ભાષામાં મિત્રો મૂકી રહ્યો છું, જેથી કરીને તમને બહુ સરળતાથી સમજાય કે શબ્દ રેફ પૂર્વે
રેફ પૂર્વે આવતી ઈ કે ઉ રેફ પૂર્વે આવતા આવતા ઈ કે ઉ મોટા ભાગે દીર્ઘ હોય છે કોઈ પણ રેફવાળો શબ્દ જ્યારે મિત્રો આપણી સામે આવે છે ત્યારે રેફવાળા શબ્દની જોડણી સુધારવામાં આપણે મોટા ભાગે ભૂલ કરતા હોઈએ છીએ એટલે એ ભૂલ ન થાય એની તકેદારી ખાસ તમે રાખજો અહીંયા તમે જુઓ નિયમમાં જ આ નિયમમાં જ પણ બે શબ્દો આવી જાય છે કે જ્યાં જ્યાં રેફવાળો શબ્દ છે અને એના પહેલાં આવતી ઈ હોય કે એના પહેલાં આવતું ઉ હોય એના પહેલાં આવતું આ ઉ છે કેવું છે દીર્ઘ છે આ ઈ છે કેવી છે દીર્ઘ છે તો રેફ પૂર્વે આવતી ઈ કે ઉ હોય એ મોટા ભાગે દીર્ઘ બને છે દાખલા તરીકે પૂર્વ અહીંયા સૂર્ય સૂર્ય પૂર્વજ આશીર્વાદ આશીર્વાદ મુહૂર્ત તીર્થ ચૂર્ણ તમે જોયું બધામાં કેવું બને છે દીર્ઘ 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 ચૂર્ણ આશીર્વાદ શીર્ષક શીર્ષક પણ તમારી સામે એવું આવે અહીંયા હું લખું કે નિર્ણય અહીંયા લખું છું દુર્ગુણ અહીંયા લખું છું હા દુર્ગુણ નિર્ણય લખું છું અહીંયા નિર્ધન શબ્દ લખું છું અહીંયા દુર્મતિ શબ્દ લખું છું દુર્મતિ શબ્દ લખો છો તો મિત્રો અહીંયા નિયમ તો એમ કે છે કે જોડાક્ષ રેફ પૂર્વે આવતી ઈ કેવું કેવી હોય છે દીર્ઘ હોય છે જ્યારે અહીંયા તો કેવું છે અહીંયા રેફ પૂર્વે આવતી ઈ કેવું કેવા છે હ્રસ્વ છે તો મિત્રો નિયમ બંને છે નિયમ અહીંયા સાદા એક જ સંપૂર્ણ કોઈ શબ્દોના જોડાણથી શબ્દ ન બનેલો હોય એવા શબ્દોમાં પૂર્વે આવતી ઈ કેવું કેવી હોય દીર્ઘ હોય પણ પૂર્વ પ્રત્યય લાગીને પૂર્વ પ્રત્યય લાગીને બનેલા રેફવાળા શબ્દોમાં પૂર્વ પ્રત્યય લાગીને તમે પર પ્રત્યય અને પૂર્વ પ્રત્યય ભણી ગયા મિત્રો પૂર્વ પ્રત્યય લાગીને બનેલા રેફવાળા શબ્દોમાં રેફ પૂર્વે આવતી ઈ કેવું કેવી હોય છે હ્રસ્વ હોય છે દાખલા તરીકે નિશ વત્તા નય તો નિશે પૂર્વ પ્રત્યય દુષ વત્તા ગુણ તો દુષ એ પૂર્વ પ્રત્યય નિશ વત્તા ધન તો નિશ એ પૂર્વ પ્રત્યય દૂર વત્તા મતિ દૂર વત્તા મતિ તો દૂર એ કેવો બન્યો પૂર્વ પ્રત્યય છે તો પૂર્વ પ્રત્યય લાગીને બનેલા રેફવાળા શબ્દો પૂર્વે આવતી ઈ કે ઉ કેવી હોય છે હ્રસ્વ હોય છે નિયમ કેવો છે કે રેફ પૂર્વે આવતા ઈ કે ઉમાં મોટા ભાગે દીર્ઘ હોય છે રેફ પૂર્વે આવતા ઈ કે ઉ મોટા ભાગે કેવા હોય છે દીર્ઘ હોય છે મિત્રો રેફવાળા શબ્દોને લખવામાં આપણે ખૂબ ઉતાવળ કરીએ છીએ અને મોટા ભાગે તમે આ શબ્દોની જોડણી ખોટી લખો છો તો આપણે આ શબ્દોની જોડણી બહુ સરળતાથી લખવા માટે એક ટેકનિક યાદ રાખજો કે કોઈ પણ રેફવાળો શબ્દ તમારે જ્યારે લખવાનો હોય ત્યારે એને પહેલો સરળ લખવાનો દાખલા તરીકે પૂરવ અને પછી ર આવતો હોય એના પછીના અક્ષર ઉપર રેફ કરવાનો આશીર્વાદ આશીર્વાદ તો ર આવતો હોય એના પછીના અક્ષર ઉપર રેફ કરવાનો મુહૂર્ત મુહૂર્ત તો ર આવતો હોય એના પછીના અક્ષર ઉપર રેફ કરવાનો શીર્ષક શીર્ષક તો ર આવતો હોય એના પછીના અક્ષર ઉપર રેફ કરવાનો તો તમારી રેફવાળા શબ્દની જોડણી મિત્રો ક્યારેય ખોટી પડશે નહીં તો અહીંયા આપણે જોડણીના તમારી કક્ષાને ધ્યાનમાં રાખીને જે નિયમો મારે તમને બતાવવાના હતા એ નિયમોથી તમને લોકોને વિદિત કર્યા છે તમે લોકો નિયમોનું વારંવાર દ્રઢીકરણ કરજો અને તમારી ગુજરાતી સુલભ નામની ચોપડીમાં આ બધા જ નિયમો
બહુ સરળ રીતે વ્યક્ત કરેલા છે, અભિવ્યક્ત થયેલા છે. તમે એનું વારંવાર પુનરાવર્તન કરશો, વારંવાર તમે એને સમજશો, વાંચશો અને એને યાદ રાખવા માટેની કોશિશ કરશો, તો મને લાગે છે કે તમારી જોડણીના શબ્દોમાં અથવા તો તમારી જોડણીના નિયમોમાં ખૂબ સારો સુધારો થશે. અને નિયમોમાં સુધારો આવવાના કારણે મિત્રો તમારું લખાણ ખૂબ જ સુંદર બનશે, જેના કારણે તમે માર્કના અધિકારી બનશો. તો અહીંયા આપણે જોડણીના નિયમો જે છે એ જોડણીના નિયમોને મિત્રો પૂરા કરીએ છીએ. થેન્ક યુ વેરી મચ. જય સ્વામિનારાયણ.